હેલો, માય સેલ્ફ નિખિલ પીઠડિયા. હું તમારું અમારી યુટ્યુબ ચેનલ પર સ્વાગત કરું છું. ધોરણ 10 વિજ્ઞાનની અંદર ચેપ્ટર નંબર 2માં એસિડ બેઝ અને ક્ષાર વિશે આપણે ચર્ચા શરૂ હતી. લાસ્ટ વિડીયો લેક્ચરની અંદર આપણે એસિડ બેઝની અમુક રાસાયણિક પ્રક્રિયાઓ જોઈ. ત્યારબાદ આ વિડીયો લેક્ચરની અંદર બાકી રહેલી રાસાયણિક પ્રક્રિયાઓ વિશે તથા તેની સાથે પાણીની પ્રક્રિયા કરી કેવી રીતે તેને એસિડ અને બેઝની સમાનતા શું કેવી રીતે કરી શકાય તે વિશે આપણે આ વિડીયોમાં જોવાનું છે. ચાલો વિદ્યાર્થી મિત્રો શરૂ કરીએ. આપણે એસિડ અને બેઝની ધાત્વિય ઓક્સાઇડ સાથેની પ્રક્રિયા કરવાની, એટલે કે ધાત્વિય ઓક્સાઇડ જ્યારે એસિડ સાથે સંયોજાઈને ક્ષાર અને પાણી બનાવે છે. વિદ્યાર્થી મિત્રો એક પ્રવૃત્તિ સમજીએ કે જ્યારે કોપર ઓક્સાઇડને જ્યારે હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રક્રિયા કરવામાં આવે છે ત્યારે કોપર ઓક્સાઇડમાંથી જે કોપર હોય છે તે Cl સાથે સંયોજાય છે. એટલે કે કોપર ઓક્સાઇડમાંથી જે કોપર છે એ છૂટું પડીને આ Cl સાથે સંયોજાઈને કોપર ક્લોરાઇડ બનાવે છે. શું બનાવે છે વિદ્યાર્થી મિત્રો? કોપર ક્લોરાઇડ બનાવે છે. અને બાકી રહેલું આ 2H એટલે કે H2 અને અહીંયા રહેલો O એ બંને એકબીજા સાથે સંયોજાઈને આપણને બનાવશે પાણી. તો વિદ્યાર્થી મિત્રો આપ જાણતા હશો કોપર ઓક્સાઇડ એટલે કે કોપર એ જનરલી કથ્થાઈ રંગનો હોય છે, પણ અહીંયા પ્રક્રિયા થયા બાદ આપણને પ્રક્રિયાના અંતે આપણને શું મળશે? અહીંયા કોપર ક્લોરાઇડ તો મળે છે. કોપર ક્લોરાઇડની સાથે એનો રંગ કેવો મળે છે? વાદળી અને લીલો. વાદળી અને લીલા રંગનું આપણને અહીંયા ક્ષાર મળે છે. તો આપણે વિદ્યાર્થી મિત્રો જોઈએ કે જે ધાત્વિય ઓક્સાઇડ હોય છે તે હંમેશા બેઝિક ઓક્સાઇડ તરીકે ઓળખવામાં આવે છે. કે જે ધાત્વિય ઓક્સાઇડ એટલે કે કોપર ઓક્સાઇડ જે છે એ બેઝિક ઓક્સાઇડ પણ એને કહેવામાં આવે છે. એટલે કે વન ટાઈપ ઓફ શેની પ્રક્રિયા થઈ? તટસ્થીકરણ પ્રક્રિયા, જે આપણે લાસ્ટ વિડીયોમાં પણ જોયું કે તટસ્થીકરણ પ્રક્રિયામાં શું હતું કે એસિડ અને બેઝને જ્યારે પ્રક્રિયા કરવામાં આવે છે ત્યારે ક્ષાર અને પાણી મળે છે. સેમ વસ્તુ અહીંયા શું થયું કે અહીંયા હતું ખાલી ધાત્વિય ઓક્સાઇડ, પણ બન્યું શું કે એની એસિડ સાથે પ્રક્રિયા, એની સાથે ક્ષાર અને પાણી જ મળે છે. તો વિદ્યાર્થી મિત્રો આપણે સમજી શકીએ કે આગળ લીધેલો જે કોપર ધાત્વિય ઓક્સાઇડ જે હતો એ બેઝિક સ્વભાવ ધરાવતો હશે, તેના આધારે જ આપણને અહીંયા ક્ષાર અને પાણી મળે છે. બીજી પ્રક્રિયાની વાત કરીએ તો કે અધાત્વિય ઓક્સાઇડ. અધાત્વિય ઓક્સાઇડની બેઝ સાથેની પ્રક્રિયા. અધાત્વિય ઓક્સાઇડ એટલે અહીંયા આપણે લીધું છે કે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ લીધેલો છે. હવે અધાત્વિય ઓક્સાઇડ સ્વભાવે કેવા હોય છે? એસિડિક હોય છે. સ્વભાવે એસિડિક હોય એ તો થઈ ગયું, પણ આપણે પ્રક્રિયા કોની સાથે કરવાની છે? બેઝ સાથે. એટલે ફરીથી શું પડ્યું કે એસિડ અને બેઝ એની પ્રક્રિયા કરશો એટલે શું આપણને મળશે? ક્ષાર અને પાણી. તો આપણે વિદ્યાર્થી મિત્રો સમજીએ કે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડને CO2 સાથેની પ્રક્રિયા કરવાથી આપણને કેલ્શિયમ કાર્બોનેટ મળે છે. શું મળશે વિદ્યાર્થી મિત્રો? કેલ્શિયમ કાર્બોનેટ. અને એની સાથે આપણને પાણી પણ છૂટું થઈને મળે છે. એટલે કે આ કેલ્શિયમ એ અને આની અંદર રહેલો એક ઓક્સિજન, અહીંયા ઓક્સિજન 2 છે પણ એમાંથી રહેલો એક જ ઓક્સિજન એ CaO અને આ CO2 આ બંને સંયોજાઈને એ જે ઓક્સિજન હતો એ આની અંદર ઉમેરાઈને અહીંયા CO3 બનાવશે અને Ca અને Ce એટલે કે કેલ્શિયમ અને કાર્બન જોડાઈને CaCO3 બનાવશે. બાકી રહેલું જે ઓક્સિજન, હાઇડ્રોજન અને કાર્બન ઓક્સિજન હશે તે આપણને અહીંયા પાણી સ્વરૂપે આપણને આગળ મળે છે. તો વિદ્યાર્થી મિત્રો આપણે આ બંને પ્રક્રિયાની અંદર આપણે જોયું કે એક અધાત્વિય ઓક્સાઇડ અને એક ધાત્વિય ઓક્સાઇડ વિશે આપણે પ્રક્રિયા જોઈ. તો અહીંયા આપણે એસિડ અને બેઝની તમામ રાસાયણિક પ્રક્રિયાઓ પૂરી કરીએ છીએ અને આ તમામ પ્રક્રિયાઓ પ્રવૃત્તિને આધારિત આપણે જોઈ છે. હવે નેક્સ્ટ ટોપિક આપણે ઉપર જઈએ કે તમામ એસિડ બેઝમાં શું સમાનતા હોઈ શકે? કે તમામ એસિડ અને બેઝ એટલે કે આપણી જોડે ગમે તે એસિડ હોય કે બેઝ હોય તેની અંદર સમાનતા કેવી રીતે આપણે ચકાસી શકાય? તો વિદ્યાર્થી મિત્રો પ્રવૃત્તિને આધારિત આપણે એક પ્રક્રિયા સમજીએ કે ગ્લુકોઝ, આલ્કોહોલ, હાઇડ્રોક્લોરિક એસિડ કે સલ્ફ્યુરિક એસિડ આમાંથી કોઈ પણ પદાર્થ આપણે લઈએ તે એસિડ છે કે બેઝ છે, અથવા તો તેની અંદર આની અંદર જે રહેલું કોઈ પણ આયનો છે એ આયનો દ્વારા આપણને આગળ કેવી રીતે પ્રક્રિયા મળે છે તે આપણે સમજી શકીએ. તો અહીંયા જોયો ગ્લુકોઝ, આલ્કોહોલ, હાઇડ્રોક્લોરિક એસિડ અને સલ્ફ્યુરિક એસિડની એક પ્રવૃત્તિ આપણે જોઈએ. તેની અંદર શું કરવાનું કે જ્યારે તેમાં હાઇડ્રોક્લોરિક એસિડ લઈએ, માની લો કે એક બીકર લઈએ, એની અંદર હાઇડ્રોક્લોરિક એસિડ લઈએ છીએ, તેની અંદર એક રબરનું બૂચ લઈએ. એ બૂચની અંદર 2 ખીલીઓ આપણે નાખવાની છે. ખીલીઓ નાખીને તેના ઉપર 2 તાર વડે આપણે બેટરી એટલે કે વીજકોષ
6 વોલ્ટના વીજકોષ દ્વારા એક સ્વિચ લઈએ અને એની સાથે જોડી રાખીએ તો વિદ્યાર્થી મિત્રો થશે શું કે જ્યારે પણ જો આપણે અહીંયા લઈએ કે હાઇડ્રોક્લોરિક એસિડ લઈએ છીએ માની લો તો હાઇડ્રોક્લોરિક એસિડ અંદર ઉમેરવામાં આવશે ત્યારે તે એના અંદર રહેલા આયનો દ્વારા જે આપણે સ્વિચ જ્યારે ચાલુ કરીશું ત્યારે આયનો દ્વારા જે એસિડની અંદર રહેલા આયનો છે આયનો દ્વારા આપણને અહીંયા આ હાઇડ્રોક્લોરિક એસિડ શું કરશે કે તેના આયનો દ્વારા એની અંદર વિદ્યુત પ્રવાહનું વહન કરશે તો અહીંયા આપણે સમજી શકીએ કે જ્યારે પણ એસિડ આપણે લઈએ આપણે જે શું લીધું અહીંયા હાઇડ્રોક્લોરિક એસિડ માની લો કે હું સલ્ફ્યુરિક એસિડ પણ લઉં તો પણ આયનોના લીધે એનો વિદ્યુત પ્રવાહ અંદર વહન થશે તો વિદ્યાર્થી મિત્રો કે જ્યારે પણ હાઇડ્રોક્લોરિક એસિડ કે સલ્ફ્યુરિક એસિડની હાજરીની સાથે જ્યારે વીજકોષ એટલે કે વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવશે ત્યારે તેની અંદર વહન થશે તો વિદ્યાર્થી મિત્રો વિચારીએ કે આપણે આલ્કોહોલ કે ગ્લુકોઝ લીધું હોય તો શું એની અંદર વિદ્યુત પ્રવાહનું વહન થશે નહીં થાય કારણ કે તે એની અંદર તે પદાર્થો એસિડ અને બેઝ નથી એના લીધે અહીંયા શું થશે કે આલ્કોહોલ અને ગ્લુકોઝની અંદર કોઈપણ પ્રકારનું વિદ્યુત પ્રવાહનું વહન થશે નહીં જ્યારે એસિડ હોય કે પછી સલ્ફ્યુરિક એસિડ હોય બંનેની અંદર વિદ્યુત પ્રવાહનું વહન થશે એટલે આપણે સમજી શકીએ કે એસિડિક દ્રાવણોમાં વિદ્યુત પ્રવાહનું વહન આયનો દ્વારા થશે મેં તમને કીધું કે 2 આયનો છે માની લો HCl છે તો HClની અંદર 2 વસ્તુ છે એક H+ અને Cl- આ 2 વસ્તુ છે આ 2 વસ્તુના આધારે આપણે સમજી શકીએ કે આની અંદર રહેલા જે આયનો છે તે આયનો દ્વારા જ વિદ્યુત પ્રવાહનું વહન થાય છે એટલે કે આપણે લખ્યું છે કે અહીંયા આયનો દ્વારા જ વિદ્યુત પ્રવાહનું વહન થશે એસિડમાં ધન આયન તરીકે અહીંયા તમે જુઓ ધન આયન કોણ છે અહીંયા હાઇડ્રોજન ઇવન H2SO4 ની આપણે વાત કરીએ કે ચલો H2SO4 છે બરાબર તો H2SO4માં H+ 2H+ હશે ને SO4 2- થશે તો અહીંયા પણ આ ધન આયન તરીકે કોણ છે H+ એટલે કે એસિડની અંદર હંમેશા ધન આયન તરીકે હાઇડ્રોજનનો લેવામાં આવે છે અને ઋણ આયન તરીકે આપણે શું લઈશું તો કે HClની અંદર Cl- હશે HClમાં આપણને છેલ્લે ઋણ આયન તરીકે કોણ હતું Cl- સાહેબ આપણે વિચારીએ કે HNO3 છે તો એની અંદર NO3- હશે NO3- એની સાથે આપણે વિચારીએ કે HNO3 તો એની 2 વસ્તુ છૂટા પડે તો કે H+ અને NO3- તો અહીંયા ધન આયન તરીકે તો હાઇડ્રોજન છે જ પણ ઋણ આયન તરીકે આપણે કોણ લીધું છે અહીંયા NO3-. H2SO4માં વાત કરીએ તો મેં હમણાં સમજાવ્યું તમને કે H+ અને SO4 2- મળશે આપણને CH3COOH એસિડિક એસિડની અંદર વાત કરીએ તો CH3COO- આ આપણને શું મળે છે અહીંયા ઋણ આયન તરીકે અહીંયા દર્શાવવામાં આવે છે એટલે કે એસિડની અંદર એક તો ધન આયન હશે એક ઋણ આયન હશે તો હંમેશા એસિડ માટે આપણે ધન આયન તરીકે હાઇડ્રોજનની પસંદગી કરવાની રહેશે એટલે કે હાઇડ્રોજન હશે જે હાઇડ્રોજન એ આયનોની અંદર જે એસિડમાં H+ આયન તરીકે હશે અથવા તો કે એસિડમાં તેના દ્રાવણોમાં H+ આયનો ઉત્પન્ન કરે છે જે એસિડિક ગુણધર્મો જવાબદાર હશે કે એસિડિક ગુણધર્મો માટે જવાબદાર હશે એટલે કે એસિડની અંદર હંમેશા H+ આયનો હશે માની લઈએ આપણે આગળ વાત કરીએ કે એસિડ અને બેઝની પાણીના અંદર શું થાય છે પાણીના દ્રાવણ સાથે પ્રક્રિયા કરીએ પાણીમાં એસિડની પાણી માટે પ્રક્રિયા કરીએ તો શું થશે તો કે માની લો મેં HCl લીધું HCl છે HCl હું એના આયનની વાત હમણાં મેં કરી કે એકમાં તો H+ હશે અને બીજું હશે Cl-. તો આ H+ અને Cl- તો અહીંયા શું થશે કે જ્યારે પાણીની દ્વારા પ્રક્રિયા કરવામાં આવશે ત્યારે આ પાણીની સાથે આ H+ જોડાઈ જશે અને આ H+ જોડાવાના કારણે મને અહીંયા મળશે H3O+ અને આ જે Cl- જે વધ્યા છે તે મારે અહીંયા છૂટા મળશે એટલે કે પાણીના અણુ દ્વારા એસિડમાં રહેલા જે 2 આયનો છે એક H+ અને Cl- તેનું અલગીકરણ થઈ રહ્યું છે જો મેં પાણી જ લીધું ના હોત તો એની સાથે કોઈપણ પ્રકારનું અલગીકરણ શક્ય નથી એટલે કે પાણીની હાજરીમાં બંનેનું અલગીકરણ થયું એટલે કે અલગ પડ્યા છૂટા પડ્યા અને અહીંયા આપણને H3O+ આયન બનાવ્યું અને એક Cl- આયન ધરાવ્યું કે ભાઈ જો હજી કદાચ પાણીની ગેરહાજરી હોત તો અણુઓમાંથી H+ આયન છૂટો પડ્યો ન હોત હવે આથી હાઇડ્રોજન આયનોને હંમેશા H+ અને જે અહીંયા H3O+ છે આ જે H3O+ તેને આપણે કહીશું હાઇડ્રોનિયમ આયન શું કહીશું હાઇડ્રોનિયમ આયન એ આપણે અહીંયા જોયું કે અહીંયા એક H+ મળે છે H+ અથવા તો H3O+ આ બંને એસિડિક આયનો કહી શકાય કે એસિડ માટે જે બંને જવાબદાર છે તો હાઇડ્રોજન આયનો કયા જેવા મળશે આપણને તો H+ અને H3O+ સ્વરૂપે આપણને દર્શાવવામાં આવશે
હવે આ તો એસિડ માટે વાત કરી, આપણે બેઝ માટે વાત કરીએ કે ભાઈ બેઝને જ્યારે પાણીની હાજરીમાં કરવામાં આવે પ્રક્રિયા ત્યારે શું થાય છે, તો કે જ્યારે NaOH ને H2O સાથે પ્રક્રિયા કરવામાં આવે ત્યારે એના પણ 2 આયનો છૂટા પડશે. કયા 2 આયનો? તો કે Na+ અને OH-. તો અહીંયા Na+ જે છે એ તો ધન આયન છે, તો બેઝ માટે જે OH- આવશે એ આપણા માટે ઋણ આયન છે, એટલે કે બેઝ માટે જવાબદાર કોણ હશે? OH-. એટલે કે બેઝ પાણીમાં હાઇડ્રોક્સાઇડ આયનો ઉત્પન્ન કરે છે. જે OH આયનો છે ને એ OH આયનો હાઇડ્રોક્સાઇડ આયન તરીકે ઓળખવામાં આવે છે. એટલે સમજો વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો કે એસિડ માટે H+ અથવા H3O+ આયનો જવાબદાર છે અને બેઝ માટે OH- એટલે કે હાઇડ્રોક્સાઇડ આયન જવાબદાર છે. ખાસ યાદ રાખજો. બેઝ જે પાણીમાં દ્રાવ્ય હોય છે તેને આલ્કલી કહેવામાં આવે છે. જે બેઝ પાણીની અંદર દ્રાવ્ય થઈ જાય, ઓગળી જાય, તો તેને આલ્કલી તરીકે ઓળખવામાં આવે છે. એનો અર્થ એવો થયો કે તમામ એસિડ એ H+ આયન ધરાવે છે અને તમામ બેઝ OH- આયન ધરાવે છે. આપણે આગળના જે ટોપિકો ભણશું એ દરેક ટોપિકમાં H+ અને OH- નો ખાસ ઉલ્લેખ કરવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોને આપ ખાસ અગત્યનો સમજીને ભણશો. હવે H+ આયનો અને તમામ બેઝ OH- આયનો ધરાવશે. હવે આપણે વાત કરીએ કે ભાઈ એસિડ અને બેઝની પ્રક્રિયા કરવામાં આવે ત્યારે ક્ષાર અને પાણી બને છે. આપણે તટસ્થીકરણ પ્રક્રિયામાં શીખ્યા. તો હવે માની લો કે મારી પાસે HX છે. HX એટલે કે X તરીકે હું કોઈ પણ ધાતુ પણ લઈ શકું અથવા તો કોઈ નિષ્ક્રિય વાયુ પણ લઈ શકું, બરાબર. તો જ્યારે હાઇડ્રોજનની સાથે કોઈ Xની પ્રક્રિયા કરવામાં આવે છે ત્યારે MOH એટલે કે કોઈ પણ ધાતુ, M એટલે અહીંયા કોઈ પણ ધાતુ લઉં, અહીંયા સોરી ધાતુ નહોતું, અહીંયા ધાતુ આવશે, બરાબર. તો અહીંયા MaOH છે એ એક ધાતુ છે. તો હાઇડ્રોજનની સાથે જે X રહેલો છે અને MOHની સાથે જે M રહેલો છે, આ બંને સાથે છૂટા પડીને જોડાઈને અહીંયા MX બનાવશે, જે આપણે કહીશું ક્ષાર બનાવ્યો છે. શું બનાવ્યું છે વિદ્યાર્થી મિત્રો? ક્ષાર બનાવ્યો છે. અને પાણી તો આપણને મળે જ છે. તો અહીંયા H+ આયનનો જ્યારે OH- આયન એટલે કે એસિડના આયન અને OH- એટલે કે બેઝના આયનો જ્યારે ભેગા થઈને અહીંયા પાણી બનાવે છે. તો અહીંયા બંને આયનો ભેગા થયા તો મને અહીંયા શું મળ્યું? પાણી મળે છે. એટલે આપણે સમજ્યા કે પાણી પણ 2 આયનોનું બનેલું છે, એક H+ અને એક OH-. આ બંને આયનોનું બનેલું છે પાણી. એસિડ કે બેઝની પાણીમાં ઓગળવાની પ્રક્રિયાને ઉષ્માક્ષેપક ક્રિયા કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, તમે ઘણી વખત જ્યારે પણ એસિડ હાથમાં લઈએ અથવા તો એસિડને જો કોઈ પણ પાત્રની અંદર ભરવામાં આવે તો એ એસિડ સાંદ્ર હોય કાં તો મંદ હોય. જો સાંદ્ર હશે તો શું થશે કે ઘણી વખત તેને કોઈ પાત્રમાં રેડવામાં આવશે ત્યારે જ્વલંત વાસ સાથે અંદર પડશે અને એટલું ગરમ પણ હોય છે કે અમુક વાર તો પાત્ર તૂટી પણ શકે છે. એટલે ખાસ આપણે ધ્યાન રાખશું કે જ્યારે પણ કોઈ એસિડની પાણી સાથેની પ્રક્રિયા કરશું ત્યારે અથવા તો કોઈ એસિડની અંદર પાણી નાખશું તો પાણીની અંદર કોઈ એસિડ નાખવામાં આવે ત્યારે ટીપે આપણે એને નાખીશું. ડાયરેક્ટ જો નાખવામાં આવશે તો આપણા ઉપર ઉડી પણ શકે છે, જેની કારણે આપણે દાઝી પણ શકીએ છીએ. તો એના લીધે આપણે સમજીએ કે ભાઈ પાણીની અંદર પ્રક્રિયા કરવામાં આવે છે ત્યારે ગરમી ઉત્પન્ન થાય છે. ગરમી ઉત્પન્ન થાય તે પ્રક્રિયાને આપણે કહીશું ઉષ્માક્ષેપક પ્રક્રિયા. એસિડ અને બેઝ પાણી સાથે મિશ્ર કરતા એકમ કદ દીઠ આયનો, એટલે કે જ્યારે એસિડ અને બેઝને મિક્સ કરવામાં આવે છે પાણીની અંદર ત્યારે એકમ કદ દીઠ આયનો જે H3O+ અથવા OH-, કારણ કે એસિડ અથવા બેઝ લીધું હોય તો આપણે કાં તો H3O+ હશે કાં તો OH- હશે, તો એની સાંદ્રતામાં ઘટાડો થાય. એટલે કે સાંદ્ર એસિડ હશે, તીવ્ર એસિડ હશે, જ્વલંત એસિડ હશે, તેમાં પાણી રેડવામાં આવશે ત્યારે એની જ્વલનશીલતા ઓછી થશે, સાંદ્રતા ઓછી થશે. તો આ ઓછી કરવાની પ્રક્રિયા જે થઈ તેને આપણે શું કહીશું? મંદન કહીશું, કે જે મંદ થાય છે. આપણે આગળ ઘણી વખત વાત કરી કે મંદ એસિડ, મંદ બેઝ, જે પણ આપણે વાત કરતા હોય તો એની સાથે આપણે કહીશું કે આથી તે એસિડ કે બેઝ મંદ એસિડ કે બેઝ તરીકે ઓળખવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે અમુક રાસાયણિક પ્રક્રિયાઓ જોઈ તથા તમામ એસિડ અને બેઝ માટેની સમાનતા કેવી રીતે કરી શકીએ એ પણ જોયું, અને પાણીની અંદર એસિડ અને બેઝ શું આયનો બતાવે છે તે પણ આપણે ચર્ચા કરી. અને આગળના ઘણા ટોપિકની અંદર આ જ વિડીયોને લગતા સંલગ્ન ટોપિક્સ આવવાના છે. તો આપ ખાસ આ વિડીયોને રિવિઝન કરજો. આ વિડીયો આપને જો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો તથા આ વિડીયો તમને કેવો લાગ્યો તે માટેનો પ્રતિભાવ પણ અમને કોમેન્ટ સેક્શનમાં આપો. ખૂબ આભાર.